તમે જોઈ શકો માં કસ્ટમમાં આપણા જોડે ગાડી આવી છે ક્લાસિક. એને પોપર કન્વર્ટ કરવા માટે આવેલી છે, સ્ટાન્ડર્ડનો લુક લેવા માટે પોપર કન્વર્ટ થશે સ્ટાન્ડર્ડમાં. તમે જોઈ શકો છો. આના પહેલાં કોકે કન્વર્ટ કરી હતી, ખાલી ટાંકી બદલી નાખી હતી અને ડીકી પર સ્ટીકર માલે છે. એને કન્વર્ટ ના કહેવાય. કન્વર્ટ હોય ને સ્ટાન્ડર્ડ ગાડી ઓરિજિનલ થાય ને એને કન્વર્ટ કહેવાય. આ ગાડી કન્વર્ટ થાય છે, જો પોપર કન્વર્ટ થઈ જશે, સ્ટાન્ડર્ડની લુક આવી જશે. જોજો આ પોપર કન્વર્ટ કરી દેવામાં આવે છે. અને તમે જોઈ શકો છો ઓલ્ડ મોડલ પર આપણા જોડે બને છે. આપણે માં ઓટો ગેરેજમાં સ્ટાન્ડર્ડ ગાડી આખી કમ્પ્લીટ બનાવેલી છે. આખી ગાડી મોડિફાઈ કરેલી છે, જોઈ શકો છો. સ્ટાન્ડર્ડ ગાડી છે.